हाय फ्रेंड्स, केम छो? मजामां? तो आज सातम माटेनी આપણે રાંધણછઠના દિવસે જ્યારે અગાઉથી આપણે રાંધીને રાખતા હોય ને સાતમના દિવસે ઠંડુ ખાતા હોય એવી પરંપરા છે. તો એ રીતે આપણે ઠંડી થાળી એકદમ હેલ્ધી ડીશ બનાવી છે સાતમ માટે. તો જોઈએ, રેસીપી જોઈ લઈએ. તો પહેલાં તો આપણે 2 કપ બેસન લઈ લઈશું. જે ઝીણો આવે છે બેસન લેવાનો છે, અને 1/4 કપ આપણે ઘીનું મોણ એડ કર્યું છે, અને 1/4 કપ દૂધ. હવે બંને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. મતલબ આમાં મોણ છે ને અડધા કપમાં બંને આવી જાય છે, ઘી અને દૂધ. તો ઘી ગરમ કરીને એડ કરવું અને થોડું એવું દૂધ એડ કરવું, ને આનો આપણે ધાબો દઈ દઈશું ને સાઈડ પર આને રહેવા દઈશું 10થી 15 મિનિટ. હવે આ રીતે હાથથી મચડી અને આપણે આનો ધાબો દઈશું. હવે આને ઢાંકી અને 15 મિનિટ આપણે રહેવા દઈશું. અને 15-20 મિનિટ બાદ જો સમય હોય તો અડધો કલાક પણ રાખી શકો, અથવા તો 10થી 15 મિનિટ પણ રાખી શકો. આ રીતે આપણે એકદમ સરસ ઇવનલી ધાબો દઈ દીધો છે, ને ત્યાર પછી આ રીતે કાણાવાળી કોઈ સાણીની અંદર આપણે ચાળી લઈશું. અને તમારી પાસે જો બાજરી ચાળવાનો આક હોય તો એનાથી પણ તમે ચાળી શકો. હવે એકદમ સરસ આપણે આમાં હાથથી થોડું પ્રેસ કરીશું એટલે બધું જ એકદમ સરસ ચડાઈ જશે. તો આ રીતે આપણે બધું જ ઇવનલી પહેલાં ચાળી લઈશું. અને આ બધું જ ચડાઈ ગયા બાદ તમે જોઈ શકો છો આપણું જે આ બેસન હતો એ એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ મોહનથાળ બનવા માટે એકદમ રેડી છે. તો હવે આપણે મોહનથાળ બનાવી લઈશું. એક પેનની અંદર 1 કપ ઘી આપણે ગરમ થવા મૂકીશું. ત્યાર પછી આ બધું જ જે આપણે ચાળેલું છે એ બધું જ બેસન આની અંદર એડ કરી દઈશું. ધીમે ધીમે મીડિયમથી લો ફ્લેમ પર આપણે આને શેકી લેવાનો છે. શેકતા થોડી વાર લાગે છે, પણ એકદમ સરસ ઇવનલી આને શેકાવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, આજે વિડીયો તમને લો ક્વોલિટીમાં મળશે, કારણ કે જ્યારે હું આ બનાવી રહી હતી, આ રેસીપી જ્યારે બનતી હતી એ ટાઈમ પર મારી જે કિચનની લાઇટ હોય છે એમાં શોર્ટ સર્કિટ થઈ અને લાઇટ એકદમ જ બળી ગઈ હતી. તો એ માટે બંને લાઇટ કિચનનું મતલબ જે કાંઈ વાયરિંગ હોય એ જ શોર્ટ સર્કિટ થઈ ગયું હતું. તો એ કારણે આજે લો ક્વોલિટીનો વિડીયો બન્યો છે, કારણ કે અંધારાની અંદર જ મારે આ વિડીયો શૂટ કરવો પડ્યો છે. બીજું કોઈ મારી પાસે ઓપ્શન નહોતું, તો આ રીતે આ ક્વોલિટીમાં વિડીયો શૂટ કર્યો છે. તો પ્લીઝ વિડીયો પૂરો જોજો અને મને સપોર્ટ કરજો. તો આ રીતે આપણે બ્રાઉન થાય ત્યાં સુધી આને એકદમ શેકી લઈશું, જ્યાં સુધી ઘી છૂટું પડે ત્યાં સુધી બીજા એક વાસણમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું. અને ત્યાર પછી પણ આને ધીમે ધીમે ચલાવવાનું છે, જેથી કરીને જે ગરમ હોય ને એના કારણે વધારે કલર વધારે આવી જાય, એના કરતાં આપણે થોડું થોડું ચલાવતા રહેવાનું છે. થોડું ઠંડુ થાય ત્યાર પછી આમાં એડ કરી દઈશું આપણે ગોળ. તો 2 કપ બેસન હતો અને 1 કપ ઘી હતું, તો અડધો કપ આપણે ગોળ એડ કરી દઈશું. અને એકદમ ઠંડુ થાય ને ત્યાર પછી જ આ ગોળ એડ કરવાનો છે. મતલબ થોડું એવું નવસેકું ગરમ હોય ત્યારે આ ગોળ એડ કરી દેવાનું અને પાછું આને ઇવનલી મિક્સ કરી લેવાનું. તો આપણે ખાંડ એડ નથી કરી, કારણ કે આજે હેલ્ધી થાળી બનાવવાના છીએ, તો એના માટે આપણે ગોળ એડ કર્યો છે અને મોહનથાળ બનાવ્યો છે. એકદમ દાણેદાર મોહનથાળને એકદમ પોચો રૂ જેવો બનીને તૈયાર થાય છે. જોઈ શકો છો એનું ટેક્સચર એકદમ સરસ એવો આ મોહનથાળ બનીને તૈયાર થાય છે. હવે એને આપણે એક ડીશની અંદર કાઢી લઈશું. હવે કોઈ પણ ડીશ હોય કે તમારી પાસે કોઈ પણ ચોખ્ખી હોય એને પહેલેથી જ ગ્રીસ કરી દેવાની, ઘી લગાવીને ગ્રીસ કરી દેવાની. ત્યાર પછી આ કોઈ પણ મીઠાઈ હોય આપણે એને ગ્રીસ કરતા હોય છે ને પછી એમાં એડ કરતા હોય છે. હવે આને છે ને આ એકદમ આપણે પાથરી દઈશું. અને જ્યારે આ રીતે આપણે પથરાઈ જાય ત્યાર પછી કોઈ પણ ચોઈસ તમારી, કોઈ પણ ડ્રાયફ્રૂટ્સની ઝીણી ઝીણી કતરન, અથવા તો આ રીતે મેં મગજતરીના બી એડ કર્યા છે. મોહનથાળની અંદર ખૂબ જ સરસ એવા મગજતરીના બી લાગે છે. તમે ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકો. તો બની ગયો છે તૈયાર આપણો
મોહનથાળ દાણેદાર એવો સરસ મજાનો મોહનથાળ બનીને તૈયાર છે ને એકદમ સરસ એવું ટેક્સચર દાણેદાર. તો હવે આને ઠંડો થાય એટલે આપણે આ ચકતા પાડી લઈશું. બાય ચોઈસ તમારી, તમને ગમે એવામાં ટુકડા કરી શકો. તો એકદમ સરસ હેલ્ધી મોહનથાળ બનીને તૈયાર છે. ખાંડ પણ એડ કરી નથી, ગોળ એડ કરીને આપણે આ મોહનથાળ બનાવ્યો છે. ને હવે બનાવી લઈશું આપણે વડા. તો 3 કપ ભરીને આપણે મકાઈનો જાડો લોટ લઈશું. અને ત્યાર પછી આ 1 ચમચી અજમા અને 2 ચમચી તલ, સ્વાદ પ્રમાણે નમક, 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 ચમચી હળદર, 1 ચમચી આપણે ઘરનું મરચું અને 3 ચમચી ગોળ એડ કરું છું. અડધો કપ આપણે ખાટું દહીં એડ કરી દઈશું અને 1/4 કપ આપણે મોણ માટે તેલ એડ કરી દઈશું. અને આપણે જે ખાવાના જે કુકિંગ સોડા આવે છે અડધી ચમચી એ પણ એડ કરી દઈશું ને બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ ખાટા મીઠા વડા બનીને તૈયાર થાય છે ને હેલ્ધી છે. કોઈ પણ ફ્લોરમાંથી બનાવી શકો. જો રાગીનો ફ્લોર હોય એમાંથી બનાવી શકો, ઓટ્સ હોય તો એના પણ બનાવી શકો. પણ મેં અહીંયા મકાઈ એડ કરી છે કારણ કે મકાઈનો જાડો લોટ લીધેલો છે 3 કપ અને એકદમ સરસ ખાટા મીઠા વડા બનાવીને આપણે તૈયાર કરી દઈશું. અને આદુ મરચાંની પેસ્ટ પણ અહીંયા આપણે 1 થી 1.5 ચમચી એડ કરી દઈશું અને બરાબર આને મિક્સ કરી લઈશું. ત્યાર પછી આ લોટ આપણે છાશથી બાંધીશું અને છાશ પણ એકદમ મીડિયમ ખાટી હોવી જોઈએ. હવે ધીમે ધીમે થોડી એવી છાશ નાખતા જઈશું અને આને બાંધતા જઈશું. તો લગભગ 1/4 કપ છે તો લગભગ 3 થી 4 કપ આપણે 1/4 કપમાં 3 થી 4 એટલે કે અડધો પોણો કપ તમારે છાશ જોશે. અને જો આટલી ક્વોન્ટિટીમાં હશે તો ત્યાં સુધીમાં તો લોટ બંધાઈ જશે. મકાઈનો લોટ એવો હોય છે કે પાણી પણ ગમે એટલું એડ કરો કે કંઈ પણ લિક્વિડી કંઈ ગમે એડ કરો તો પણ એ શોષી લેતું હોય છે. કારણ કે મકાઈ એકદમ ડ્રાય હોય છે. એટલા માટે જ્યારે આ વડા વાળીએ છીએ ત્યારે આપણો હાથ પાણીવાળો કરવો પડે છે અને પછી વડા વાળવા પડે છે, નહીંતર બિલકુલ પણ વડા વળતા નથી. હવે આ રીતે આપણે થોડી છાશ એડ કરી દઈશું. મતલબ પોણોથી 1 કપ છાશ આની અંદર એડ થશે જો આટલી ક્વોન્ટિટી હશે તો. અને સરસ એવો આ લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો તૈયાર છે આપણો આ લોટ. આ રીતે આપણે નાના લુવા કરી દઈશું અને ત્યાર પછી જે રીતે આપણે રોટલો બનાવીએ એવી રીતે હાથથી થોડું થપથપાવી અને આ વડા બનાવવાના છે. હાથ પર જો વડાનો લોટ ફાટતો હોય તો સાથે પાણી રાખવાનું છે. પાણીવાળો હાથ કરતા જઈ અને આ બધા જ વડા આપણે બનાવી લેવાના છે. ને ઉપર નીચે આ રીતે આપણે તલ લગાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે લોટ બાંધતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખજો. કારણ કે જરૂરી નથી કે મારે જેટલી છાશ એડ થઈ છે એટલી એડ તમારે થાય. કારણ કે લોટ પર રહે છે કે કેટલી છાશને આ લોટ શોષી લે છે. તો એ પ્રમાણે આ રીતે થોડું ભેગું થઈ જાય ત્યાં સુધી આપણે છાશ એડ કરવાની છે અને આ લોટ બાંધી લેવાનો છે. તો બધા વડા આપણે આ રીતે તૈયાર કરી લઈશું. એકદમ સરસ ખાટા મીઠા વડા બનીને તૈયાર થાય છે અને એકદમ સિમ્પલ સોબર સાતમની આ થાળી છે. વધારે કંઈ પણ આમાં એડ નથી કર્યું. આપણે માત્ર વડા, દહીંનું રાયતું અને મોહનથાળ બનાવ્યો છે. એકદમ સિમ્પલ સોબર હેલ્ધી એવી ડીશ રાખી છે. તો તૈયાર છે આપણા બધા વડા અને હવે આને આપણે ફ્રાય કરી દઈશું. તો પહેલાં તો તેલનું ટેમ્પરેચર ગરમ એકદમ કરવાનું છે ને ત્યાર પછી પાછું પાડી દેવાનું છે. અને પછી આને 2 થી 2.5 મિનિટ આમ જ પડ્યા રહેવા દેવાના છે ને ત્યાર પછી આને ટર્ન આઉટ કરવાના છે. એકદમ સરસ ફૂલી જશે. જેમ આપણે શ્રીખંડ સાથે પૂરી બનાવીએ છીએ, પૂરી ખાઈએ છીએ, એ પૂરીની જેમ જ આ વડા પણ તમારા ફૂલાઈ જશે. બંને સાઈડથી એકદમ ફૂલેલું હશે ને વચ્ચે મિડલમાં લોટ હશે. જ્યારે ખાશો ત્યારે ખબર પડશે. એકદમ ટેસ્ટફુલ ખાટા મીઠા અને તીખા એવા ટેસ્ટફુલ આ વડા બનીને તૈયાર થાય છે. અને સાતમ પર જ્યારે દહીં સાથે ખાઓ ને ખૂબ જ સરસ એવું આ હેલ્ધી ડીશ બની જાય છે. તો આ રીતે આપણે આને કાઢી લઈશું ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે. આવી જ રીતે આપણે બધા વડા તૈયાર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કિચનમાં આજે એક હાદસો થવાથી જ્યારે શોર્ટ સર્કિટ થઈ અને કિચનની બધી જ લાઇટ ફ્લોપ થઈ ગઈ છે. તો એના માટે આપણે જે વિડીયો શૂટ કર્યો છે થોડો લો ક્વોલિટીનો બન્યો છે. તો જો ગમે તો શેર કરી દેજો અને મારી ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.